MS પેઇન્ટની અંદર આપણો જે ઇન્ડિયન રૂપીસનો સિમ્બોલ છે, ઇન્ડિયન રૂપીનો જે સિમ્બોલ છે આ ટાઈપનો, એ સિમ્બોલ લેવો હોય તો કેવી રીતે લઈ શકાય? એની કીબોર્ડની શોર્ટકટ રીત હોય તો સૌથી પહેલાં આપણે એ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ જે જગ્યાએ સિમ્બોલ લેવો હોય એ જગ્યાએ ડ્રો કરી લેશું. ત્યારબાદ અહીંયાથી તમને મનગમતા જે કલર ગમતા હોય એ કલર ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ કીબોર્ડમાંથી Ctrl+Alt+4 દબાવવાનું. ફરીથી ગમતો કલર લઈ લેવાનો. ત્યારબાદ કીબોર્ડમાંથી Ctrl+Alt+4 દબાવવાનું. ફરીથી જો સિમ્બોલને મોટો કરવો હોય તો અહીંયા છે એ અક્ષર અહીંથી મોટા કરી દેવાના. ત્યારબાદ અહીંયાથી અક્ષર છે એ કેવા કરી દેવાના? મોટા કરી દેવાના. અક્ષર મોટા કર્યા પછી અહીંયા ગમતો કલર લઈ લેવાનું. ત્યારબાદ શું દબાવવાનું? તો કે Ctrl+Alt+4 દબાવવું એટલે ઇન્ડિયન રૂપી છે એ તમને આવી જશે. ફરીથી Ctrl+Alt+4 જો તમે આવી રીતે દબાવી જ રાખશો, ઇન્ડિયન રૂપીસ છે એ આવતા. થેન્ક યુ.